चलो और बता, माइक म्यूट करके बेटा। सरस, हवे अत्यारे आपणे गणित नो पीरियड छे, बराबर छे? तो गणित मां आपणे कयुं चेप्टर करीए छीए? प्रकरण त्रण, आपो अने लो। चलो तो आजे कई तारीख थई ए आपणे जोई लईए। हा बेटा, 11/6/2020 એટલે કે 11 જૂન 2020, અને થર્સડે એટલે કે ગુરુવાર। આજનો સુવિચાર જોઈ લઈએ। દરરોજ આપણે સુવિચાર જોઈએ છે ને, આજનો સુવિચાર જોઈએ કે શું છે ભાઈ। આજનો સુવિચાર પેલા વાંચી લઈએ। એવરી ડે ઇઝ એ ફ્રેશ સ્ટાર્ટ, એટલે કે દરરોજનો દિવસ, દરેક દિવસો એ ફ્રેશ સ્ટાર્ટ હોય છે, એટલે કે એક નવી શરૂઆત હોય છે। ગઈકાલે ગમે બની ગયું એ આપણે જોવાનું નહીં, પણ દરરોજ સવાર થાય એટલે એક નવી શરૂઆત કરવાની। કાલે એટલે કે ગઈકાલે એટલે કે પહેલા આપણે લોકોને ગમે એટલા પ્રોબ્લેમ્સ આવ્યા હોય, અથવા તો આપણાથી ગમે એટલી ભૂલો થઈ હોય, પણ નવો દિવસ શરૂ થાય એટલે આપણે વિચારવાનું કે ભાઈ આ નવો દિવસ મારી માટે નવી શરૂઆત, આજથી હું આવી ભૂલો કરીશ નહીં, અને સારું વિચારવાનું। ચલો તો હવે આપણે આજનું શરૂ કરીએ। તો ચલો મલિહા, માઇક ઓન કરો તો બેટા। સૈયદ મલિહા, આપણે કાલે ક્યાં સુધી ભણ્યું હતું? આપણે કાલે ક્યાં સુધી ભણ્યા હતા? શું કર્યું હતું આપણે કાલે? ગુજરાતી, ઇંગ્લિશ અને ગણિત। વેરી ગુડ, અને ગણિત ની અંદર શું ભણ્યા હતા? દાખલા। સરસ, માઇક ઓફ કરી દો બેટા। ગણિત ની અંદર કાલે આપણે વ્યવહારિક દાખલાઓ જોયા હતા અને લખ્યા હતા, બરાબર છે? ચલો તો આજે એક અલગ રીતનું છે। માઇક મ્યુટ કરી દો બેટા બધા, હા? ચલો આજે આપણે જોઈએ કે આપણને એક સરસ મજાનું કોષ્ટક બતાય છે, એક ટેબલ આપ્યું છે, એની અંદર એ લોકોએ છોકરાઓ અને છોકરીઓમાં એક સર્વે કર્યો। ભાઈ લોકોએ જોયું કે કેટલા છોકરાઓને કેરી ભાવે છે, કેટલા છોકરાઓને કેરી ભાવે છે, અને કેટલા છોકરાઓને તમારી સ્ક્રીન વહી ગઈ છે મિસ, માઈ શેખે સ્ક્રીન પ્રેઝન્ટ કરી છે એટલે તમારી સ્ક્રીન વહી ગઈ છે। અરે વચ્ચેથી કોઈ કે પ્રેઝન્ટ કર્યું છે બેટા, તમે લોકો સ્ક્રીન પ્રેઝન્ટ ન કરો, નકર મિસ ની સ્ક્રીન વહી જાય છે। ઓકે, આવી ગઈ મિસ સ્ક્રીન, તમારી પ્રેઝન્ટ થઈ ગઈ। હા ઓકે મિસ, ચલો બેટા હવે બધાને બતાશે હો, અને હવેથી કોઈ પણ વ્યક્તિ વચ્ચે છે મિસ બતાય છે સ્ક્રીન પર, સ્ક્રીન પ્રેઝન્ટ નહીં કરે। થેન્ક યુ મિસ, પ્લીઝ મારા ફોનનો ફોન પહેલા તો ઓડિયો વિડિયો બધા બંધ કરી દેતો પ્લીઝ મિસ। મિસ આખલાનો ફોન બેટા, મિસ કોઈ દિવસ ચાલુ પીરિયડે અત્યારે લખવાનું કહેતા
નથી અને જ્યારે લખવાનું હશે ત્યારે મિસ કહી દેશે તમને. ઓકે, અત્યારે માઇક બંધ કરી દો. ગુડ, ચલો આપણને સરસ મજાનું એક કોષ્ટક બતાવી છે. ચલો આ કોષ્ટક ની અંદર હે ને એક શાળા છે, તો ઈ શાળા ની અંદર મીસે એવું જોયું કે કેટલા છોકરાઓને અને કેટલીક છોકરીઓને ભાઈ કોને કોને કેરી વધુ ભાવે છે, કેટલા છોકરાઓને કેળા વધુ ભાવે છે, કેટલા છોકરાઓને સફરજન વધુ ભાવે છે, એવી રીતનો એ સર્વે કર્યો કે ભાઈ કયા વિદ્યાર્થીઓને શું ભાવે છે. તો ભાઈ બાળકો માં છોકરાઓ પણ છે, છોકરીઓ પણ છે, બધા બાળકો હોય ને છોકરાઓને પણ બાળકો કહેવાય અને છોકરીઓને પણ બાળકો કહી શકાય, બાળકો કહીએ એટલે બંને આવી જાય. અને ત્રણ ફળો લીધા, કેરી, કેળું અને સફરજન. તો ભાઈ આ સ્કૂલ ની અંદર 245 છોકરાઓ છે ને એમને કેરી બહુ ભાવે છે અને 239 છોકરીઓને કેરી બહુ ભાવે છે. બરાબર છે, કેરીમાં 242 છોકરાઓ અને 239 છોકરીઓને કેરી બહુ ભાવે છે. પછી લોકોએ જોયું કે ભાઈ કેળા કોને કોને બહુ ભાવે છે, તો જોયું ને તો 169 છોકરાઓને, કોને, છોકરાઓને, 169 છોકરાઓને કેળા બહુ ભાવે છે. અને જોઈએ ભાઈ કેટલી છોકરીઓને ભાવે છે, તો કે 177 છોકરીઓને કેળા બહુ ભાવે છે. ત્યારબાદ એ લોકોએ જોયું સફરજન કોને કોને ભાવે છે. હા ભાઈ, તો જોયું ને તો 186 છોકરાઓને સફરજન બહુ ભાવે છે અને 98 છોકરીઓને બહુ ભાવે છે સફરજન. જો આ છે ને છોકરાઓની લાઈન છે, આ છોકરીઓની લાઈન છે, બરાબર. હવે આ કોષ્ટક ની અંદર પહેલા આપણે આ જે છોકરાઓ અને છોકરીઓ અલગ અલગ આપી છે ને સંખ્યા, એ બંનેનો સરવાળો કરી લેશું. તો આપણને ખબર પડી જશે કે કુલ કેટલા બાળકોને આ બધું બહુ ભાવે છે. બરાબર છે, અહીંયા આપણને છોકરાઓ અને છોકરીઓ અલગ અલગ આપ્યું છે. તો આપણને આ જો આપણે આનો સરવાળો કરશું તો આપણને કુલ બાળકોને કેટલા બાળકોને કેરી ભાવે છે ખબર પડી જશે. આ બંનેનો સરવાળો કરશું તો કુલ કેટલા બાળકોને કેળા ભાવે છે ખબર પડશે. અને આ બંનેનો સરવાળો કરશું તો કેટલા બાળકોને સફરજન બહુ ભાવે છે ખબર પડી જશે. બરાબર છે, ચાલો આપણે સરવાળો કરીએ. આપણને રકમ અહીંયા આપી છે. ચલો પહેલા કેરીના જોશું કે કેટલા છોકરાઓ અને છોકરીઓને ભાવે છે, તો એનો સરવાળો કરી લઈએ. ચલો એકમ થી શરૂ કરશું. તો અહી એકમ ની સંખ્યા છે 2 અને 9. બે અને નવ, તો ચાલો 2 માં નાખવાના 9. ચલો 2 માં 9 નાખીએ. ભાઈ 20-11 થાય, તમારે નથી માઇક ઓન કરવાનું બેટા. હા બેટા, મને ખબર છે કે આપણે એટલા બધા દાખલા કર્યા ને, હવે તો તમને પાકમ પાકું આવડી ગયું છે. એને હું કહીશ અથવા તો અંજુ મિસ નામ બોલશે, એ લોકો જયારે પૂછું ત્યારે બોલશે, જયારે ન પૂછું ત્યાં સુધી કોઈ માઇક ઓન કરશે નહીં. બરાબર, ચલો 2 માં ઉમેરશું 9. ચલો 2 માં નાખવાના 9. આપણને બધાને ખબર છે કે ભાઈ 11 થાય તો 11 કેમ લખાય, એકડો ઉપર ને એક એકડો નીચે.
એ બે એકડા 11 થઈ ગયા 11. હવે દશકના અંકોનો વારો. અહીં પહેલા વધી ગણશો, એક અને પછી ચાર. એક માં ચાર નાખીએ તો કેટલા થઈ જાય? 5. હવે આ 5 ની અંદર નાખશો 3. ચલો 5 માં 3 નાખીએ, 6 7 8. તો અહીં લખી નાખીએ 8. હવે આગળ જોઈએ ભાઈ, સોના અંકોનો વારો. સોના અંકો છે 2 અને 2. 2 ને 2 થાય 4. તો આપણે અહીં જવાબમાં લખી નાખશું 4. તો જોઈએ આ સંખ્યા કઈ બની? 4. 481. હા બેટા, 481 આ સંખ્યા બની. તો જે કુલ જે આ છોકરાઓ અને છોકરીઓ એટલે મળીને કુલ બાળકો એટલે કે ટોટલ 481 બાળકોને કેરી બહુ ભાવે છે. હવે અહીં આનો સરવાળો કરશો એટલે કે કુલ કેટલા છોકરાઓને કેળા બહુ ભાવે છે અને કેટલી છોકરીઓને કેળા બહુ ભાવે છે. તો આ બંનેનો સરવાળો કરશું તો આપણને મળી જશે કુલ કેટલા બાળકોને કેળા ભાવે છે. બરાબર, તો ચાલો હવે આ બંને સંખ્યાઓનો સરવાળો કરશું. અહીં એકમના અંકથી શરૂ કરશું એટલે અહીં એકમનો અંક છે 9 અને અહીં એકમનો અંક છે 7. 9 માં નાખશું 7. ચલો 9 પછી ગણીએ, 9 પછી 7 નાખવાના. ઓકે, તો 10 11 12 13 14 15 16. તો અહીં લખી નાખીએ 16. અને આપણને બધાને ખબર છે આખા 16 આવી રીતે નીચે લખાય નહીં, નકર આપણો જવાબ ખોટો પડી જાય. એટલે આપણે અહીં લખશું એકડો ઉપર, એકડો ઉપર લખશું અને છગડો નીચે લખશું. લખી નાખ્યું ભાઈ આપણે. તો હવે દશકના અંકોનો વારો. 1 વત્તા 6. 1 માં નાખશું 6 એટલે થઈ જાય 7. હવે આ 7 ની અંદર નાખશું 7. તો આપણે ગણીએ, 7 માં 7 નાખીએ, 7 પછી 8 9 10 11 12 13 14. 14 આવ્યા ભાઈ. ને આપણને બધાને ખબર છે કે કેમ લખવાનું છે, તો કે એકડો ઉપર લખશું અને ચોગડો નીચે લખશું. હવે સોના અંકોનો વારો. 1 વત્તા 1. 1 ને 1 થાય 2. હવે આ 2 ની અંદર ઉમેરશું 2. 2 માં 1 નાખો તો થઈ જાય 3. તો લખી નાખીએ 3. એટલે આ સંખ્યા બની 346. એટલે કે 169 છોકરાઓ અને 177 છોકરીઓ ને કેળા બહુ ભાવતા હતા, એનો આપણે ટોટલ કર્યો.
એટલે 346. તો 346 સ્કૂલ બાળકોને કેળા ભાવે છે. હવે કોનો વારો આવ્યો? સફરજનનો. ચલો 186 છોકરાઓને સફરજન ભાવે છે અને 98 છોકરીઓને સફરજન ભાવે છે. ચાલો હવે આપણે એનો સરવાળો કરશું, કેમ કે આપણે જાણવું છે કે કુલ કેટલા બાળકોને સફરજન ભાવે છે. તો આપણે આનો સરવાળો કરીએ. 6 વત્તા 8, 6 માં નાખશું 8. ચાલો ગણીએ. 6 5 7 8 9 10 11 12 13 14. 14 આવ્યા. તો લખી નાખીએ, એકડો ઉપર લખશું, ચોગડો નીચે લખશું. એકડે ચોગડે 14. હવે અહીં દશક અંકો નો વારો લઈએ. 1 વત્તા 8, 1 ને 8 થાય 9. આ 9 ની અંદર ઉમેશું. હા મિસ, સ્ક્રીન દેખાય છે, સ્ક્રીન દેખાય છે બેટા, તારે પ્રોબ્લેમ હશે. હા બેટા, સ્ક્રીન દેખાય છે. નેટ પ્રોબ્લેમ હશે, ધી સાઈડ નેટ આવે ને ઈ સાઈડ વયો જાય, એટલે તને પણ બતાવવા છે. ચલો હવે દર્શક ના અંકો નો વારો. 1 વત્તા 8, 1 માં નાખીએ 8, 1 ને 8 થઈ જાય 9. હવે આ 9 ની અંદર 9 ઉમેરશું. ચાલો આપણે ગણીએ, 9 માં 9, ઓકે, 9 પછી 9 ગણીએ. 10 11 12 13 14 15 16 17 18. શું જવાબ આવ્યો? 18. તો આપણે લખી નાખીએ. હે બેટા, લખવાનું છે? ના બેટા, લખવાનું હશે ને તો હું તમને કહીશ. ચાલો હવે 100 ના અંકો નો વારો. 1 વત્તા 1, 1 માં 1 નાખીએ તો થઈ જાય 2. પણ અહિયાં તો 100 ના અંકમાં 1 પણ સંખ્યા નથી, તો આપણને યાદ છે કે આપણે શું કરવાનું છે. આપણે કઈ ના હોય તો અહિયાં 0 લખી નાખવાના છે. ચાલો લખી નાખીએ 0. ચલો એટલે શું જવાબ આવ્યો? 1 વત્તા 1, 1 ને 1 થાય 2. તો લખી નાખીએ 2. એક મિનિટ. હા ચલો, અહીંયા આપણી પાસે લખેલું છે બધું. ચલો એટલે ટોટલ 481 બાળકોને કેરી બહુ ભાવે છે, 346 બાળકોને કેળા બહુ ભાવે છે, 284 બાળકોને સફરજન બહુ ભાવે છે. હવે હે ને એ લોકોએ આપણને થોડા સવાલ પૂછ્યા છે ભાઈ, ચાલો આપણે સવાલો જોઈએ અને એના જવાબ જોશું ભાઈ. બરાબર છે? ચલો
પહેલો સવાલ શું છે આપણે જોઈએ. અહીંયા પેલો સવાલ એવો કીધો કે કેટલા બાળકોને કેરી પસંદ છે. હો ભાઈ, એવું પૂછ્યું કે કેટલા બાળકોને કેરી પસંદ છે. ચલો અંજુમ મિસ, કોઈ એક વ્યક્તિનું નામ લ્યો તો. અસરા, અસરા જવાબ આપશે. માલકાની અસરા. ચલો બેટા, માલકાની અસરા મને કયો તો બેટા, અહીંયા કેટલા બાળકોને કેરી પસંદ છે? 481. વેરી ગુડ, વેરી ગુડ. માઇક બંધ કરી દે. ચાલો લખી નાખીએ અહીંયા 481. જો કેરી હે ને 242 છોકરાઓને ભાવે છે. જો એમ પૂછ્યું હોત ને ખાલી કે કેટલા છોકરાઓને ભાવે છે તો આપણે 242 લખત. એમ પૂછ્યું હોત ને કે કેટલી છોકરીઓને બહુ કેરી ભાવે છે તો આપણે 239 લખત. પણ અહીંયા એમ પૂછ્યું કે કેટલા બાળકોને, એટલે છોકરાઓ છોકરીઓ મળીને, એટલે કે કુલ, એટલે કેટલા બાળકોને પૂછ્યું છે ને, એટલે આપણને અસરા એ 481 કીધું. વેરી ગુડ અસરા. આપણે લખી નાખીએ 481, એટલે કે કુલ 481 બાળકોને કેરી પસંદ છે. હવે બીજો સવાલ આવ્યો. ના બેટા, તમારે નથી લખવાનું, હોમવર્ક માં આપીશ ને ત્યારે તમારે લખવાનું છે. તમને વોટ્સએપ ગ્રુપમાં મોકલી પણ દઈશ. કેટલા બાળકોને સફરજન પસંદ છે એવો સવાલ કર્યો આપણને. તો ભાઈ મને કહેશે, અંજુમી જેનું નામ લે ને એ મને કહેશે કે કેટલા બાળકોને સફરજન પસંદ છે. ના બેટા, અંજુમી નામ લે છે એ લોકો જ કહેશે. કોઈ માઇક ઓન નહીં કરે પેલા. ચાલો સેફીના. મિસ મને કપું છો. બધાને મિસ પૂછશે, કોઈ વચ્ચે વચ્ચે બોલવાનું નથી, બરાબર? હજુ મિસ એક પર્સનનું નામ લ્યો તો. હા એક મિનિટ હો. સેફીના, ફુઝેલ, પેલા સેફીના આન્સર આપશે પછી ફુઝેલ આન્સર આપશે, બરાબર? બેટા કુલ કેટલા બાળકોને સફરજન? 284. વેરી ગુડ. ચલો ફુઝેલ, જો મેં એમ પૂછ્યું હોત કે કેટલા છોકરાઓને, બાળકોને નહીં ખાલી કેટલા છોકરાઓને સફરજન પસંદ છે તો શું લખવાનું? 188. વેરી ગુડ. તો આપણે 186 લખત. તો કેટલા બાળકોને સફરજન પસંદ છે એમાં જવાબ આવશે, જેમ આપણને સેફીનાએ કીધું, 284. હવે આગળ જોઈએ ભાઈ. કેટલા બાળકોને કેળું પસંદ છે? તો ચાલો હવે આનો આન્સર આપશે અંજુમી, જેનું નામ લે ને એ આન્સર આપશે કે કેટલા બાળકોને કેળું પસંદ છે. ફુઝેલ, ફુઝેલ, ફુઝેલ આન્સર આપશે. કેટલા બાળકોને કેળું પસંદ છે? વેરી ગુડ. 346. વેરી ગુડ બેટા. ચલો લખી નાખીએ અહિયાં 346 લખાઈ ગયા ભાઈ. ચલો હવે હજી એક સવાલ. અહીંયા શું પૂછ્યું તો આપણે વાંચીએ, તમે બધા મનમાં મનમાં વાંચજો. કેરી અને કેળું પસંદ કરતા કુલ છોકરાઓની સંખ્યા કેટલી છે?
એટલે કે કેટલા બાળકોને કેરી અને કેળું પસંદ છે, કેટલા છોકરાઓને? તો આપણે અહીંયા કુલમાં જોવાનું નહીં, બાળકો કીધું હોય ને તો જ આ લાઈનમાં જોવાનું, છોકરીઓની લાઈનમાં જોવાનું નહીં, કેમ કે આપણને છોકરીઓનું કીધું નથી, આપણને ફક્ત ને ફક્ત છોકરાઓ એવું પૂછ્યું છે. શું પૂછ્યું છે? છોકરાઓ. તો આપણે અહીંયા ખાલી છોકરાઓનું જોશું, એટલે કે કેરી અને કેળું છોકરાઓની લાઈનમાં પહેલા જોશું કેરી કેટલાને ભાવે છે, અને પછી જોશું કેળું કેટલાને ભાવે છે. તો ભાઈ ટોટલ 242 છોકરાઓને કેરી ભાવે છે અને 129 છોકરાઓને કેળું ભાવે છે. તો આપણે જો આ બંનેનું મળીને સંખ્યા જોતી હોય, કુલ કીધું હોય, તો આપણે આનો સરવાળો કરવો પડે. તો ચાલો લખી નાખીએ 242. અંજુ મિસ બતાય છે? હા મિસ, દેખાય છે? બધાને બતાય છે? હા દેખાય છે સ્ક્રીન. ઓકે, પ્રોબ્લેમ હશે. અને બેટા ચલો હવે આનો સરવાળો કરશું આપણે. ચલો તમને બધાને યાદ છે, બધાએ મારી સાથે સાથે મનમાં મનમાં ગણવાનું છે. 2 વત્તા 9, 2 માના 9, તો 2 ને 9 કેટલા થાય? 11. કેટલા થાય? 11. તો 11 કેવી રીતે લખશું? એકડો ઉપર. ચાલો આપણે લખી નાખીએ. હા ભાઈ, એકડો ઉપર, એક એકડો નીચે. હમણાં બતાવશે બધાને, અલ્ટા ખોખર કોણ છે બેટા? તમે તમારી સ્ક્રીન પ્રેઝન્ટ કરી દીધી છે, આવી રીતે વચ્ચે વચ્ચે તમે પ્રેઝન્ટ કરશો તો મિસ કેમ કરશે? તમને બંધ કરતા આવડે છે? આન્સર આપો મને. ન આવડતું હોય તો હું શીખવાડી દઉં. માઇક ઓન કરો. અલ્તાફ ખોખર કોની આઈડી છે? મહિડા ઝેદ, માઇક બંધ કરી દે બેટા પહેલા તારું. ચલો બેટા, અલ્તાફ ખોખર હું તમને કહું છું બેટા કે તમારી સ્ક્રીન પર જે સ્ટોપ પ્રેઝન્ટિંગ એવું લખેલું છે ને ગ્રીન બોક્સ ની અંદર ઉપર, ત્યાં ક્લિક કરો એટલે તમારી સ્ક્રીન થઈ જશે. કરો ત્યાં સ્ટોપ પ્રેઝન્ટિંગ લખ્યું છે ત્યાં, ને ઝેડ માઇક બંધ કરી દે. બધાના માઇક જે છે ને એ મ્યુટ હોવા જોઈએ. અને આ જે છે અલ્તાફભાઈ ખોખર, ઈ જે છે એમનું પ્રેઝન્ટિંગ જે છે એ સ્ટોપ કરી દે. તમારી સ્ક્રીન ઉપર સ્ટોપ પ્રેઝન્ટિંગ દેખાય છે ત્યાં ટચ કરો સ્ટોપ પ્રેઝન્ટિંગ, એટલે તમારી પ્રેઝન્ટિંગ જે સ્ક્રીન છે એ સ્ટોપ થઈ જશે. જો અંદર ગ્રીન કલર માં લખેલું છે સ્ટોપ પ્રેઝન્ટિંગ, ત્યાં તમે ક્લિક કરો. આન્સર તો આપો, કોની આઈડી છે અલ્તાફભાઈ ખોખર? એક કામ કરો, જો તમને ન ફાવતું હોય સ્ટોપ કરતા પ્રેઝન્ટિંગ તો તમે બંધ કરો. પહેલા તમે લેફ્ટ થઈ જાઓ, કોલ કટ કરો તમે મીટિંગ, અને ફરીથી જોઈન થાઓ લિંકમાં જઈને, જો ન ફાવતું હોય તો.
સરસ, હવે આપણે શરૂ કરીએ અને હવેથી પ્લીઝ કોઈ સ્ક્રીન પ્રેઝન્ટ ના કરતા બેટા મિસ પ્રેઝન્ટ કરે છે, હમણાં દેખાશે સ્ક્રીન. ચાલો, હા બેટા, ચાલો હવે આની પછીનો સવાલ જોઈએ. કેળો અને સફરજન પસંદ કરતી છો, કુલ છોકરીઓની સંખ્યા કેટલી? હવે આપણને છોકરીઓનું પૂછ્યું, બરાબર છે? તો આપણે છોકરીઓનું જોશું કે ભાઈ કયું કયું કીધું, કેળું, સફરજન. હા બેટા, ચલો, કે છોકરીઓમાં છે 177 છોકરીઓ અને 98 છોકરીઓ. મેં કાઈ દેખાતું નથી. હવે છે તો આપણે એનો સરવાળો કરીશું બેટા. ફરીથી બોલો તો બેટા. ચાલો આપણે તેનો સરવાળો કરીએ. અહીં સરવાળો કરશું 7 વત્તા 8, 7માં ઉમેરશું 8. ચલો 7માં 8 ઉમેરીએ. 7 પછી 8 9 10 11 12 13 14 15. આગળ આગળ નહીં બોલીએ બેટા, તારી સ્પીડ છે પણ બીજા બધાની નહીં હોય ને, આપણે બધાનું જોઈને ચાલવાનું છે. તો અહીં લખી નાખીએ 1 રે 5 રે 15. હવે દશક ના અંકોનો વારો. 1 વત્તા 7, 1 માં 7 નાખીએ તો થઈ જાય 8. 8 ની અંદર ઉમેરશું 9. 8 ને 9 થઈ જાય કેટલા થાય, ચાલો આપણે ગણીએ. 8 5 9 10 11 12 13 14 15 16 17. તો ચાલો લખી નાખીએ 17. 1 રે 1, 1 રો ઉપર, 1 મિનિટ, હા 1 રો ઉપર લખશું અને 7 રો નીચે. 1 રે 7 રે 17. હવે 100 ના અંકો નો વારો. 1 વત્તા 1 એટલે થઈ ગયા 2. હવે અહીં કઈ નથી, આપણને યાદ છે કઈ ન હોય તો 0. એક ને એક થાય 2, તો થઈ ગયા 275. આપણે લખી નાખ્યા 275, બરાબર છે? ચાલો હવે આની પછીનો સરનો સવાલ જોઈએ. અહીં સવાલ છે, કેરી અને સફરજન પસંદ કરતા કુલ બાળકો કેટલા છે? મારો અવાજ આવે છે ને બેટા?
આમિર અંજુમ ની સ્વર આવે છે, બતાય છે? હા દેખાય છે, હા દેખાય છે. બેટા બધાને દેખાય છે, તમને નથી દેખાતું? તમારે ત્યાં કઈક પ્રોબ્લેમ હશે બેટા. દેખાય છે બધી. કુલ બાળકો કેટલા છે? તો ચાલો કુલ બાળકો જોઈએ. તો કુલ બાળકી અને સફરજન, તો કે કેરીમાં કેટલા છે? 481. સફરજનમાં કેટલા છે? 284. તો આપણે બંનેનો સરવાળો કરી લઈએ. ચાલો સરવાળો કરીએ ભાઈ. 1 વત્તા 4, એકમ થી શરૂ કરવાનું ને. 1 વત્તા 4, 1 માં નાખશું 4. ચાલો 1 માં 4 નાખીએ. 1 ને 4 કેટલા થાય? પાંચ. 1 ને 4 થઈ જાય 5. તો આપણે લખી નાખીએ 5 અડે 5. હવે દશક ના અંકો નો વારો. દશક ના અંકો છે 8 અને 8. તો 8 માં ઉમેરશું 8. ચાલો ઉમેરીએ 8 પછી 9 10 11 12 13 14 15 16. તમારે પણ 16 આવ્યું હશે. તો આપણે લખી નાખીએ 1 6 16. ચાલો હવે સોનાંકો નો વારો લઈ લઈએ. સોનાંકો છે 1 અને 4. 1 માં નાખશું 4 એટલે થઈ ગયા 5. આ 5 ની અંદર હવે કેટલા ઉમેરશું? 2. ચાલો 5 માં 2 ઉમેરીએ 6 7. તો લખી નાખ્યું 7. આપણી સંખ્યા બની 765. કઈ સંખ્યા બની? 765. એટલે કે કુલ 765 બાળકોને કેરી અને સફરજન ભાવે છે. હવે હજી એક રકમ આપણને આપી છે ભાઈ. કુલ એ કેળું અને કેરી પસંદ કરતા કુલ બાળકો કેટલા છે? તો કુલ બાળકો માં જોવાનું. હા આજે આપણે સરવાળો કર્યો છે ને, એમાં જોવાનું. અંજુ મિસ બતાવી છે સ્ક્રીન. બીજા બધાને બતાવી છે બેટા? ચાલો હવે આગળ કરીએ. કેળું અને કેરી પસંદ કરતા કુલ બાળકો, તો જોવાનું કે કેટલા બાળકોને કેળું બહુ પસંદ છે ટોટલ. તો કે 346. અને કેટલા બાળકોને કેરી પસંદ છે? તો કે 481. હવે આપણે શું કરશું? કુલ કીધું છે તો આ બંનેનો સરવાળો. ચાલો કરી નાખીએ બંનેનો સરવાળો. ચાલો 6 માં ઉમેરવાના 1. ચાલો 6 માં 1 નાખીએ તો થઈ જાય 7. હવે દશક નો વારો. દશક ના અંકો છે 4 8. 4 માં ઉમેરવાના 8. ચાલો 4 માં 8 ઉમેરીએ. 4 ને 8 કેટલા થઈ જાય? ચાલો ઉમેરીએ. ઓકે 5 6 7 8 9 10 11
બાર તો લખી નાખે બાર બરાબર છે કોણે માઇક ઓન કર્યું બેટા ચલો હવે સોના અંકો અહી એક ત્રણ એક માં નાખશું ત્રણ એક ને ત્રણ ગણીએ તો કે ચાર થઈ ગયા આ ચાર માં ચાર નાખશું ચાલો ચાર પછી ચાર ગણીએ પાંચ છ સાત આઠ તો અહી લખી નાખવાના આઠ આઠસો સત્યાવીસ બરાબર છે ચાલો વેરી ગુડ આપણે લખી નાખ્યું અહી આઠસો સત્યાવીસ છે ને સાવીઝી આવી રીતે કોષ્ટકમાં આપ્યું હોય તો પણ આપણે સરવાળાની મદદથી ગમે તે વસ્તુ મેળવી શકીએ છીએ અને આપણને કુલ કેટલા બાળકોને કયા ફ્રૂટ્સ ભાવે છે એ પણ ખબર પડી ગઈ બરાબર છે ચાલો ભાઈ કોઈને પણ ન સમજાણું હોય એ લોકો જ માઇક ઓન કરે ન સમજાણું હોય એ લોકો જ સમજાણું હોય એ લોકો નહીં માઇક ઓન કરે કે મિસ મને સમજાઈ ગયું છે એમ કહેવા માટે મિસ મને સમજાઈ ગયો ચલો હવે હોમવર્ક ટાઈમ ચલો આજનું હોમવર્ક તમારા વોટ્સએપ ગ્રુપમાં હું મોકલું છું આ કોષ્ટક અને નીચે સવાલ જવાબ લખવાના છે હું તમને મોકલું છું અને તમારે તે લખવાના છે પહેલા કોષ્ટક લખવાનું છે અને પછી નીચે સવાલ જવાબ લખવાના છે તો ભાઈ ચાલો આપણે થોડા સરવાળાની પ્રેક્ટિસ કરી લઈએ બે મિનિટ હા ચલો બધા પોતાની બુકમાં જે હું કહું ને એ લખવાનું છે તમારે ચલો આ દાખલો ગણો તો બધા પોતપોતાની બુકની અંદર આપણે જોઈએ તમને યાદ છે કે તમે ભૂલી ગયા છો બધાએ ગણવાનું છે અને ગણાઈ ગયું એમ કહેવાનું નથી હું થોડો ટાઈમ આપીશ ને પછી હું જાતે જ પૂછીશ કોણ છે બેટા નામ બોલો તમારું અનસ બેટા માઇક બંધ કરી દેતો મિસ ને સંભળાઈ ગયું મિસ ને સંભળાઈ ગયું કે તને નથી સમજાણું હો બેટા માઇક બંધ કરી દે મિસ તમારી સ્ક્રીન દેખાતી નથી મિસ સૈદા મિસ તમને સ્ક્રીન બતાવી છે હા મને સ્ક્રીન બતાવી છે બેટા મિસ ને તો સ્ક્રીન બતાવી છે તો તારે ત્યાં નેટ પ્રોબ્લેમ હશે એટલે નહીં બતાતું હોય તને મારો અવાજ ધીમો આવે છે જો ભાઈ અગર તમે વચ્ચે વચ્ચે માઈક કેમેરોસ ખોલશો ને તો બધું ડિસ્ટર્બ થઈ જાય અહીંયા ઓલરેડી એક મિસ છે અને એક મિસ તમને પ્રેઝન્ટ કરે છે તો અગર અવાજ નહીં આવે કે કપાઈ જશે કે પિક્ચર્સ અગર ગાયબ થઈ જશે તો બીજા મિસ એ મિસ ને કહેશે ચલો શાહિદ મોડર્ન કોણ છે પોતાનું માઇક બંધ કરો મોડર્ન શાહિદ માઇક બંધ કર બેટા બધું ડિસ્ટર્બ થઈ જાય એઝ અ કન્ટિન્યુ ઓર આઈ કન્ટિન્યુ બાય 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 બાય
બાય બાય ખુદા હાફિઝ મિસ બાય બાય મિસ મિસ ખુદા હાફિઝ બાય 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 બ